नमस्कार, आप जो रहा छो वीटीवी न्यूज समाचारों की साथे हूं छु जिज्ञासा। शाला में बाळकों ना ईकेवाईसी प्रक्रिया की फरज पड़ाता शैक्षिक महासंघे विरोध नोंधाव्यो। सरकारे करवानी कामगीरी शिक्षकों ने सौंपवामां आवी होवाना शिक्षकों आक्षेप छे। विद्यार्थियों ने मळती स्कॉलरशीप माटे ईकेवाईसी करावू जरूरी, स्कॉलरशीप शिक्षण के शिक्षण विभाग की कामगीरी नथी तेवो महासंघे मत व्यक्त कर्यो छे। ईकेवाईसी की कामगीरी शिक्षण विभाग की न होवा छता शिक्षकों ने सौंपाई होवानुं पण महासंघे जणाव्युं। ईकेवाईसी ना लीधे शिक्षकों पोते दबाण अनुभवी रह्या होवानी रजूआत करवामां आवी छे। हाल परीक्षाना पेपर तपासवानी कामगीरी चाली रही छे। સરકારશ્રીએ ઈ કેવાયસી બાળકોનું કરવું આવું હમણાં આ વર્ષે શરૂ કર્યું। સ્કોલરશીપ સાથે સંકળાયેલો વિષય છે બાળકોનું ઈ કેવાયસી કરવાનો। ખરેખર જોવા જઈએ તો આ શિક્ષણ વિભાગનું કામ નથી, શિક્ષકોનું કામ નથી। શિક્ષકો ઓલરેડી સરકારશ્રીની જુદા જુદા વિભાગની 110 પ્રકારની કામગીરીને ન્યાય આપે જ છે પોતાનું કામ કરતા કરતા, પણ આ ઈ કેવાયસી પોતાના ક્ષેત્રનું પોતાના વિભાગનું ન કામ હોવા છતાં સોંપીને શિક્ષણ ઉપર બાળકોના સીધી અસર ઉભી થઈ રહી છે। શિક્ષકો પોતે દબાણ અનુભવી રહ્યા છે અને એના કારણે થઈ અને શિક્ષકોને મુશ્કેલીઓ પડી રહી છે ગ્રાસરૂટ લેવલે। અત્યારે પરીક્ષા ચાલે છે, પેપરો તપાસવાના હોય છે અને બાળકોનું મૂલ્યાંકન પણ કરવાનું હોય છે, ભવિષ્યમાં ગુણોત્સવ પણ આવી રહ્યો છે। એટલે આવા તબક્કામાં ઈ કેવાયસી જે બીજા વિભાગનું કામ છે એ શિક્ષકો ઉપર થોપી દેવામાં આવ્યું છે। ઓડાના ડેવલપમેન્ટ પ્લાનમાં સૌથી મોટો છબરડો સામે આવ્યો। ડેવલપમેન્ટ